ताली पाड़ी ने साथ में करावजो ताली फरजियात पाड़जो हे ठाण चढ़ा कदम ने जान हे खाऊ तरो ने जाड़ो पर चढ़ी नखरा करे छे माताजी एम कहे हेठा उतरो अने कृष्ण परमात्मा ना ना करे छे त्यारे माताजी शुं कहे भोजन लापसी तमने काना
બાબાનું જો કે બારું પાડી ગયું ને એટલે રામદેવજી બાબાના ભજન ગવાય તો બે લીટી ખાલી રામદેવજી બાબાના ભજનની લઈશું કેમ કે એક નવું ભજન મેં યુટ્યુબ ઉપર બહાર પાડેલું છે અને એના આરતી અને એક પાટે પધારો પીર એ યુટ્યુબ ચેનલ છે બટુક મકવાણા ઓફિશિયલ એની પર ઉપલબ્ધ છે અને હું તમને બે લીટીની ગઈ બતાવીશ. પરગટ થાવો રામ પીર પીર તમે પાટે પધારો પરગટ થાવો રામ પીર પીર તમે પાટે પધારો રોજી ઘોડે ચડો રાણા ધીર ધીર તમે પાટે પધારો બેની સગુણ